अकाउंट चैप्टर चार प्रैक्टिस वर्क में तो दाखला नंबर 14 सावन अने सीवेन बे जेम त्रणना प्रमाण में नफो नुकसान वेचता भागीदारों से तारीख 31/3/17 ना रोज नफा नुकसान फाड़वनी नु प्रमाण बदली ने 7:3 करियो तो आ बदलू ए नव प्रमाण कहवाय अने जे छे 2:3 ए जूनू प्रमाण कहवाय भागीदारी पेढ़ीना चोपड़े एकत्रित थयेल नफा के खोटनी वहेंचनी दर्शावती आम नोंध लखो नफा नुकसान खातानी जमा बाकी आपी छे 16,000 रुपया अने कारीगर नफा भाग भंडोळ आप्यु छे 24,000 रुपया तो आपणे आम नोंध लखवानी छे तो पहला तो सौ प्रथम दोरी देवानुं के श्रावण अने सीवनी भागीदारी पेढ़ीनी आम नोंध तारीख विगत खापा उधार रुपया अने जमा रुपया હવે નંબર 1 તો આ નફા નુકસાનની જમા બાકી છે તો યાદ રાખવાનું કે નફા નુકસાનની જમા બાકી હોય ને તેને ઉધાર કરવાની તો નફા નુકસાન ખાતે ઉધાર કેટલા રૂપિયા છે 16,000 રૂપિયા તો નફા નુકસાન ખાતે ઉધાર 16,000 રૂપિયા પછી આ બે નામ છે ને શ્રાવણ અને સીવેન તો શ્રાવણ અને સીવેનની મૂડી ખાતે છે ને જમા કરવાનું તો જોઈ લો તે શ્રાવણની મૂડી ખાતે જમા તે સીવેનની મૂડી ખાતે જમા તો પ્રશ્ન એ થાય કે આ સાવનની મૂડી ખાતે 6400 રૂપિયા કેવી રીતના આવ્યા અને સીવનની મૂડી ખાતે 9600 રૂપિયા કેવી રીતના આવ્યા તો અત્યારે હાલમાં નફા નુકસાનની એક રકમ જો 16,000 રૂપિયા છે દાખલામાં પ્રમાણ 2 આપેલા છે 2:3, 7:3 આ જૂનું પ્રમાણ છે આ નવું પ્રમાણ છે તો યાદ રાખવાનું કે આવા ગૂંચવવા માટે 2 પ્રમાણ તમને આપેલા જ હશે પણ આપણે જૂના જ પ્રમાણનો ઉપયોગ કરવાનો છે તો આ 2:3 તો 2 ને 3 કેટલા 5 તો 16,000 × 2/5 એટલે 6400 રૂપિયા આવશે અને બીજી ગણતરી સીવેનની 16,000 × 3/5 તો 9,600 રૂપિયા આવશે પછી એની બાબત જે લખી દેવાની કે દાખલામાં આસવાની નફા નુકસાનની કઈ બાકી હતી જમા બાકી તો લખવાનું કે નફા નુકસાનની જમા બાકી જૂના પ્રમાણમાં 2:3 પ્રમાણમાં વેચી તેને બીજું પણ એક સમજાવી દઉં કે દાખલામાં અહીં આગળ નફા નુકસાનની જમા બાકી છે એની જગ્યાએ શબ્દ જો ઉધાર હોત આ જગ્યા પર તો એવા સંજોગોમાં તમારે શું કરવાનું તો કે આમ નોંધને આખી પલટાઈ દેવાની કે નફા નુકસાન ખાતે જે ઉધાર કર્યું છે તે જમા કરી દેવાનું અને આ સાવન અને સીવનની મૂડી ખાતે જમા છે તે શું કરી દેવાનું ઉધાર કરી દેવાનું બરાબર ચાલો આગળ સેકન્ડ નંબર કારીગર નફા ભાગ ભંડોળ 24,000 રૂપિયા તો કારીગર નફા ભાગ ભંડોળ એ કંપની માટે દેવું છે તો દેવું છે તેથી એની વેચણી થશે નહીં તો એ લખી દેવાનું ખાલી સેકન્ડ નંબર કારીગર નફા ભાગ ભંડોળ દેવું હોવાથી નોંધ થશે નહીં તેની આમનોંધ ના લખાય તો દાખલો અહીંયા પૂરો થઈ જાય છે તો ઓલ સ્ટુડન્ટને મિતેશ ક્લાસીસ તરફથી થેન્ક યુ